ધ હ્યુમન રોબોટ એમાં આગળ વધીશું. યુ મીન સિટિંગ એટ હોમ આઈ કેન કમાન્ડ ધ રોબોટ ઇન ધ સિટી માર્કેટ. આસ્કડ પ્રેમ ચોપરા. યુ મીન તારો મતલબ છે કે સિટિંગ એટ હોમ એટલે ઘરે બેઠા આઈ કેન કમાન્ડ હું આદેશ આપી શકું છું ધ રોબોટ એટલે રોબોટને ઇન ધ સિટી માર્કેટ એટલે સિટી માર્કેટમાં રહેલા. તારો કહેવાનો મતલબ એમ છે કે હું સિટી માર્કેટમાં રહેલા રોબોટને ઘરે બેઠા આદેશ આપી શકું છું. આસ્કડ પ્રેમ ચોપરા એટલે કે પ્રેમ ચોપરાએ પૂછ્યું. આસ્કડ એટલે પૂછ્યું. ધ પ્રેમ ચોપરા એટલે પ્રેમ ચોપરાએ. તારો કહેવાનો મતલબ એમ છે કે હું ઘરે બેઠા સિટી બજારમાં રહેલા રોબોટનું હું ઘરે બેઠા નિયંત્રણ કરી શકું છું. પ્રેમ ચોપરાએ પૂછ્યું. ઇટ ઓપરેટ્સ વિથિન અ લિમિટેડ રેડિયસ ઓફ અ કિલોમીટર. ઇટ ઓપરેટ્સ એટલે કે તે ઓપરેટ થાય છે. વિથિન એટલે માત્ર અ લિમિટેડ રેડિયસ. લિમિટેડ એટલે મર્યાદિત થાય. લિમિટેડ એટલે શું થાય? મર્યાદિત થાય. કમાન એટલે આદેશ આપવો. લિમિટેડ એટલે મર્યાદિત. રેડિયસ એટલે ત્રિજ્યા થાય. મર્યાદિત ત્રિજ્યામાં ઓફ અ કિલોમીટર એટલે એક કિલોમીટરની મર્યાદિત ત્રિજ્યામાં તે કામ કરે છે. ઇટ ઓપરેટ્સ એટલે તે કામ કરે છે. વિથિન એટલે સાથે. અ લિમિટેડ રેડિયસ ઓફ અ કિલોમીટર એટલે એક કિલોમીટરની મર્યાદિત ત્રિજ્યામાં. બાય ધ વે ધીસ વન ઇઝ કોલ્ડ રામસિંગ 070. બાય ધ વે એટલે કે આ રીતે ધીસ વન આ રોબર્ટ ઓળખાય છે રામસિંગ 070 એટલે રામસિંગ 070 તરીકે. ધ સેલ્સમેન એક્સપ્લેન્ડ. વેચાણકર્તાએ એક્સપ્લેન્ડ એટલે સમજાવ્યું. એક્સપ્લેન્ડ એટલે સમજાવવું થાય. સમજાવ્યું અહીંયા ભૂતકાળની રચના છે. તે એક કિલોમીટરની મર્યાદિત ત્રિજ્યામાં કામ કરે છે. આ રોબર્ટનું નામ રામસિંગ 070 છે. સેલ્સમેને સમજાવ્યું. પ્રેમ ચોપરા નોડે. પ્રેમ ચોપરાએ નોડે. નોડે એટલે માથું ધુણાવ્યું. પ્રેમ ચોપરાએ માથું ધુણાવ્યું એટલે કે હકારમાં એમ જવાબ આપ્યો એમ. પ્રેમ ચોપરા નોડે. પ્રેમ ચોપરાએ માથું ધુણાવ્યું. ધ સેલ્સમેન ડેમોન્સ્ટ્રેટેડ ધ ગેટ ગ્રીપ મૂવમેન્ટ એન્ડ સમ પ્રોગ્રામ ફંક્શન. ધ સેલ્સમેન એટલે કે સેલ્સમેને ડેમોન્સ્ટ્રેટેડ એટલે બતાવ્યા થાય. ડેમોન્સ્ટ્રેટેડ એટલે બતાવવું. ધ ગેટ એટલે ચાલચલન. જે હલનચલન થાય એને ગેટ કહેવામાં આવે છે. એટલે કે રોબર્ટની ગેટ હલનચલન બતાવ્યું. ગ્રીપ એટલે એની પકડ બતાવી. મૂવમેન્ટ એટલે એનું હલનચલન બતાવ્યું. એની ચાલચલગત બતાવી. એન્ડ સમ પ્રોગ્રામ ફંક્શન એટલે કેટલા પ્રોગ્રામ કરેલા કાર્યક્રમો બતાવ્યા. પ્રેમ ચોપરાએ માથું ધુણાવ્યું. સેલ્સમેને રોબર્ટની ચાલચલગત, એની પકડ, એનું હલનચલન અને કેટલા પ્રોગ્રામ કરેલા કાર્યક્રમો બતાવ્યા. એવરીથિંગ વોઝ વેલ ટ્યુન્ડ એન્ડ ફિક્સ્ડ. એવરીથિંગ એટલે બધું જ. વોઝ એટલે હતું. વેલ ટ્યુન્ડ એટલે સારી રીતે ગોઠવાયેલું. એન્ડ ફિક્સ્ડ એટલે નક્કી થયેલું. બધું જ સારી રીતે ગોઠવાયેલું અને નક્કી થયેલું હતું. પ્રેમ ચોપરા સિમ્ડ સેટિસ્ફાઈડ વિથ ધ ડીલ. પ્રેમ ચોપરા સિમ્ડ એટલે કે પ્રેમ ચોપરા સિમ્ડ. સિમ્ડ એટલે દેખાય. સેટિસ્ફાઈડ એટલે સંતોષી. બરાબર. આપણે લખ્યું છે સેટિસ્ફાઈડ એટલે સંતોષી. ડીલ એટલે કરાર સાથે. પ્રેમ ચોપરા કરાર સાથે સંતોષી દેખાયો એટલે સંતુષ્ટ થયો એમ. ત્રણેય પેરેગ્રાફનું એક વાર ફરી એક વખત આપણે રિવિઝન ટ્રાન્સલેટ કરી દઈએ છીએ. બરાબર ધ્યાન આપી સાંભળી અને શીખી લેજો. યુ મીન સિટિંગ એટ હોમ આઈ કમાન્ડ ધ રોબર્ટ ઇન ધ સિટી માર્કેટ. આસ્કડ પ્રેમ ચોપરા. પ્રેમ ચોપરાએ પૂછ્યું
तारो कहेवानो मतलब एम छे के हूँ घरे बैठा सिटी मार्केट में रहेला रोबोट नु संचालन करी शकुं छुं। इट ऑपरेट्स विथिन अ लिमिटेड रेडियस ऑफ अ किलोमीटर, ते एक किलोमीटर नी मर्यादित त्रिज्या में काम करे छे। बाय द वे दिस वन इज कॉल्ड रामसिंह 017। आ रोबोट नु नाम रामसिंह 070 छे। द सेल्समैन एक्सप्लेन्ड, वेचाणकर्ताए समझाव्यु। प्रेम चोपरा नोडे, प्रेम चोपराए माथू धुणाव्यु। द सेल्समैन डेमोन्स्ट्रेटेड द गेट ग्रीप मूवमेंट एंड सम प्रोग्राम फंक्शन। वेचाणकर्ताए रोबोटना चालचलगत, पकड़, हलनचलन अने केटलाक प्रोग्राम करेला कार्यक्रमों बताव्या। एवरीथिंग वॉज वेल ट्यून्ड एंड फिक्स्ड, बधुं सारी रीते गोठवायेलू अने नक्की हतुं। प्रेम चोपरा सीम्ड सेटिस्फाइड विथ द डील, प्रेम चोपरा आ शरत साथे सहमत थया। आ जे डील हती, करार हतो, ए करार साथे सहमत थया, एटले के खुश देखाता हता। प्रेम चोपरा आ शरत साथे खुश देखाता हता। I must tell you, like all robots and adhering to the discipline of robotics, I must tell you, mare tamne janavuj joiye, I must tell you, etle ke mare tamne janavuj joiye, like all robots, etle ke badhaj roboto ni mafak, and adhering, ane adhering etle vadgi rahevu, apde adhering likhu che, adhering etle vadgi rahevu, डिसिप्लिन એટલે સિદ્ધાંતોને, ડિસિપ્લિન એટલે સિદ્ધાંતોને, ઓફ રોબોટિક્સ એટલે યંત્રમાનવોના। આઈ મસ્ટ ટેલ યુ, મારે તમને જણાવવું જોઈએ કે લાઈક ઓલ રોબોટ્સ એટલે કે બધા યંત્રમાનવોની માફક, એન્ડ અધેરિંગ ટુ ધ ડિસિપ્લિન ઓફ રોબોટિક્સ એટલે કે યંત્રમાનવોના सिद्धांत ने वड़गी रही ने, रामसिंह हैज एन इनबिल्ट सिस्टम ऑफ थ्री प्रिंसिपल्स। रामसिंह हैज एन इनबिल्ट, अहिया रामसिंह हैज एन इनबिल्ट सिस्टम ऑफ थ्री प्रिंसिपल्स। रामसिंह हैज એટલે રામસિંહ ને છે, એન ઇનબિલ્ટ એટલે કે અંદર બાંધેલી સિસ્ટમ એટલે પદ્ધતિ, ઓફ થ્રી પ્રિન્સિપલ્સ એટલે કે ત્રણ સિદ્ધાંતોની, પ્રિન્સિપલ્સ એટલે સિદ્ધાંતો થાય। આ રામસિંહ 70 ત્રણ સિદ્ધાંતોથી, સિદ્ધાંતોની પદ્ધતિમાં બંધાયેલો છે। તો ત્રણ સિદ્ધાંતો કયા છે? તો પહેલો સિદ્ધાંત છે ધ રોબોટ વિલ ઓબે હિઝ માસ્ટર। ધ રોબોટ એટલે કે યંત્ર માનવ, विल ओबे, विल ओबे એટલે આજ્ઞાનું પાલન કરશે, ઇઝ માસ્ટર એટલે તેના માસ્ટર અથવા શેઠની અથવા પોતાના માલિકની, રોબર્ટ તેના માલિકની આજ્ઞાનું પાલન કરશે, આ પહેલી શરત છે। ધ રોબર્ટ વિલ નોટ હાર્મ હ્યુમન્સ, ધ રોબર્ટ વિલ નોટ હાર્મ એટલે કે રોબર્ટ નુકસાન પહોંચાડશે નહીં, ધ હ્યુમન્સ એટલે કે માનવીઓને, રોબર્ટ માનવીઓને નુકસાન પહોંચાડશે નહીં, આ બીજી શરત છે। એન્ડ ધ રોબર્ટ વિલ નોટ ટેક હાર્મ ટુ સેલ્ફ, એન્ડ ધ રોબર્ટ એટલે કે રોબર્ટ વિલ નોટ ટેક હાર્મ એટલે કે વિલ નોટ ટેક હાર્મ એટલે નુકસાન પહોંચાડશે નહીં, હિમસેલ્ફ એટલે કે પોતાની જાતને, રોબર્ટ પોતાની જાતને નુકસાન પહોંચાડશે નહીં, આ ત્રીજો સિદ્ધાંત છે। આઈ મસ્ટ ટેલ યુ, મારે તમને જણાવવું જોઈએ કે લાઈક ઓલ રોબોટ્સ, બધા યંત્ર માનવોની માફક, એન્ડ અધેરિંગ ટુ ધ ડિસિપ્લિન ઓફ રોબોટિક્સ એટલે કે યંત્ર માનવોના સિદ્ધાંતોને વળગી રહીને એટલે કે સિદ્ધાંતોને અનુસરીને, રામસિંહ હેઝ એન ઇનબિલ્ટ સિસ્ટમ ઓફ થ્રી પ્રિન્સિપલ્સ એટલે કે રામસિંહ ત્રણ સિદ્ધાંતોની પદ્ધતિઓ સાથે બંધાયેલો છે। ધ રોબર્ટ વિલ ઓબે હિઝ માસ્ટર, યંત્ર માનવ તેના માલિકની આજ્ઞાનું પાલન કરશે। ધ રોબર્ટ વિલ નોટ હાર્મ હ્યુમન્સ, યંત્ર માનવ માનવીઓને નુકસાન પહોંચાડશે નહીં,
एंड रॉबर्ट विल नॉट टेक हार्म टू सेल्फ, अने रॉबर्ट पोतानी जातने नुकसान पहुंचाड़से नहीं। आगर जो ये प्रेम चोपड़ा हर्ड द फर्स्ट प्रिंसिपल एंड इट इम्प्रेस्ड हिम। प्रेम चोपड़ा એટલે પ્રેમ ચોપરાએ હર્ડ એટલે સાંભળ્યો ધ ફર્સ્ટ પ્રિન્સિપલ એટલે પહેલો સિદ્ધાંત એન્ડ ઇટ ઇમ્પ્રેસ્ડ હિમ અને તેને તેને પ્રભાવિત કરી દીધો। ઇમ્પ્રેસ્ડ એટલે પ્રભાવિત કરવું થાય। He did not take notice of the other two। તેને બીજા બે સિદ્ધાંતોની કોઈ નોટ લીધી નહોતી। He nodded delightedly। ઇનોડે તેને માથું ધુણાવ્યું, ડિલાઇટલી એટલે આનંદથી, તેને આનંદમાં માથું ધુણાવ્યું એન્ડ અસાઇન્ડ, અને અસાઇન્ડ એટલે દસ્તખત કર્યા, તો આપણે જોયું અસાઇન્ડ એટલે એને દસ્તખત કર્યા, ધ સેલ ડીડ એટલે વેચાણના, એન્ડ જે વેચાણનું કાર્ય કર્યું એના એમને દસ્તખત કર્યા, એન્ડ કોન્ટ્રાક્ટ એટલે કે કરાર કર્યો ઓફ નો મિસયુઝ ઓફ ધ રોબર્ટ, એટલે કે રોબર્ટનો દુરુપયોગ કરીશ નહીં એ કરારનામા ઉપર એને દસ્તખત કર્યા। મિસયુઝ એટલે કે દુરુપયોગ કરવો ઓફ રોબર્ટ, એટલે યંત્ર માનવ, તો કે યંત્ર માનવનો હું દુરુપયોગ કરીશ નહીં એવા કરારનામા ઉપર પ્રેમ ચોપરાએ દસ્તખત કર્યા। He had now got a servant and an accomplice। He had એટલે તેને હતો, now એટલે હવે, got એટલે મળેલો, a servant એટલે એક નોકર, and એટલે અને, an accomplice એટલે એક ભાગીદાર। હવે તેની પાસે એક નોકર અને એક ભાગીદાર હતો। ફરી એક વખત જોઈ લઈએ। પ્રેમ ચોપરા હર્ડ ધ ફર્સ્ટ પ્રિન્સિપલ એન્ડ ઇટ ઇમ્પ્રેસ્ડ હિમ। પ્રેમ ચોપરાએ પહેલો સિદ્ધાંત સાંભળ્યો અને તેનાથી તે પ્રભાવિત થઈ ગયો। He did not take notice of the other two। તેને બીજા બે સિદ્ધાંતો તરફ ધ્યાન આપ્યું નહીં। He nodded delightedly and assigned the cell deed and contract of no misuse of the robot। તેને આનંદમાં માથું ધુણાવ્યું અને વેચાણના અને રોબર્ટનો દુરુપયોગ કરીશ નહીં એ કરારનામા ઉપર દસ્તખત કર્યા। He had now got a servant and an accomplice। તેની પાસે હવે એક નોકર અને એક ભાગીદાર હતો। If Ramsingh 070 my robot can shop for groceries। If એટલે જો, Ramsingh એટલે Ramsingh, 070 એટલે 070, my robot એટલે મારો રોબર્ટ, મારો યંત્ર માનવ, કેન શોપ એટલે ખરીદી કરી શકે, ફોર ગ્રોસરીઝ એટલે કરિયાણાની, જો રામસિંહ 70 મારો રોબર્ટ કરિયાણા માટેની ખરીદી કરી શકે, ધેન તો પછી, વાય શા માટે, વાય નોટ એટલે શા માટે નહીં, ફોર બેટર થિંગ્સ એટલે વધારે સારી વસ્તુઓ, લાઈક જ્વેલ્સ એટલે રત્નો જેવી વધારે સારી વસ્તુઓ શા માટે એ ખરીદી ન શકે। થોટ પ્રેમ ચોપરા, એટલે પ્રેમ ચોપરાએ વિચાર કર્યો, પ્રેમ ચોપરાએ વિચાર કર્યો કે જો રામસિંહ 70 મારો રોબર્ટ કરિયાણા માટે ખરીદી કરી શકે તો પછી શા માટે ઝવેરાત જેવી, રત્નો જેવી કિંમતી વધારે સારી શ્રેષ્ઠ વસ્તુઓ શા માટે એ ખરીદી ન શકે। ઇન ધ માર્કેટ રોબર્ટ્સ કેરિંગ હેવી પેકેટ્સ। બજારમાં રોબર્ટ્સ એટલે યંત્ર માનવો કેરિંગ એટલે ઊંચકીને લઈ જતા હોય છે, હેવી પેકેટ્સ એટલે ભારે વજન। આપણે ઘણી વખત બજારમાં જોઈએ છીએ કે રોબર્ટ યંત્ર માનવો બજારમાં ભારે વજન ઊંચકીને લઈ જતા હોય છે। બાઇંગ થિયેટર ટિકિટ્સ એટલે કે સિનેમા ઘરોની ટિકિટો ખરીદતા હોય છે। કેરિંગ ગ્રોસરીઝ, કેરિંગ એટલે ઉંચકીને લઈ જતા હોય છે ગ્રોસરીઝ કરિયાણું, ટુ ધ કાર્સ એટલે
મોટર કારમાં વેર અ કોમન સાઇટ આ બધા સામાન્ય દ્રશ્યો છે. બજારમાં આપણે આવા સામાન્ય દ્રશ્યો જોયા હતા કે રોબર્ટ ભારે વજન ઉંચકીને લઈ જાય છે, સિનેમા ઘરોની ટિકિટો ખરીદે છે અને મોટર કાર સુધી કરિયાણા ઉંચકીને લઈ જાય છે. બટ સ્ટીલ સ્ટ્રેન્જ, પરંતુ હજી પણ સ્ટ્રેન્જ, સ્ટ્રેન્જ એટલે વિચિત્ર લાગે છે. એન એમ્યુઝિંગ સર્વન્ટ, આ એક અનોખો નોકર છે. રામસિંગ 70 વોઝ થોરોલી એફિશિયન્ટ. રામસિંગ 70 મોટે ભાગે કાર્યક્ષમ હતો. વિથ ટ્રેમેન્ડસ સ્પીડ એન્ડ એક્યુરસી. વિથ ટ્રેમેન્ડસ, ટ્રેમેન્ડસ એટલે જબરજસ્ત થાય, બરાબર. ટ્રેમેન્ડસ એટલે જબરજસ્ત, સ્પીડ એટલે ઝડપ, એન્ડ એક્યુરસી એટલે કાર્યદક્ષતા. જબરજસ્ત ઝડપ અને કાર્યદક્ષતા સાથે હી કલેક્ટેડ, તે ભેગી કરી શકતો હતો, ધ ગ્રોસરીઝ એટલે કરિયાણું, ઇન ટુ ધ શોપિંગ ટ્રોલી એટલે કે શોપિંગ ટ્રોલીમાં, ખરીદીનું જે લારી, હાથ લારી હોય એ હાથ લારીને શોપિંગ ટ્રોલી કહેવામાં આવે છે. તે શોપિંગ ટ્રોલીમાં ખૂબ જ જબરજસ્ત ઝડપથી અને કાર્યદક્ષતા સાથે તે કરિયાણું ભેગું કરી શકતો હતો. એન્ડ પોસ્ડ ફોર ધ નેક્સ્ટ કમાન્ડ. એન્ડ પોસ્ડ, અને પોસ્ડ એટલે થોભી જતો હતો, ફોર ધ નેક્સ્ટ કમાન્ડ એટલે બીજા આદેશ માટે, અને બીજો આદેશ મળે ત્યાં સુધી તે થોભી જતો હતો. 2 કિલોગ્રામ્સ ઓફ મેંગોઝ એટલે કે 2 કિલોગ્રામ કેરીઓ, રાઇપ એન્ડ જ્યુસી. રાઇપ એટલે પાકી, એન્ડ જ્યુસી એટલે રસદાર. રાઇપ એટલે પાકી અને જ્યુસી એટલે રસદાર. 2 કિલો પાકી અને રસદાર કેરીઓ, 2 કિલોગ્રામ કેરીઓ. કમાન્ડેડ એટલે આદેશ આપ્યો. પ્રેમ ચોપરા એટલે પ્રેમ ચોપરાએ, ફ્રોમ એ ડિસ્ટન્સ એટલે દૂરથી, દૂરથી પ્રેમ ચોપરાએ આદેશ આપ્યો. સીઈંગ અ હ્યુઝ પાઇલ મેંગોઝ. સીઈંગ એટલે જોઈને, અ હ્યુઝ એટલે વિશાળ, પાઇલ એટલે ઢગલો, ઓફ મેંગોઝ એટલે કેરીનો, કેરીનો, પાકી કેરીઓનો વિશાળ ઢગલો જોઈને, ઇન નો ટાઈમ એટલે કે થોડી જ વારમાં, રામસિંગ 70 હેડ સિલેક્ટેડ ધ બેસ્ટ વન્સ. થોડી જ વારમાં રામસિંગે સારામાં સારી કેરીઓ ભેગી કરી લીધી હતી. પે એટ ધ કેશ કાઉન્ટર એટલે કે કેશ કાઉન્ટર પર બિલ ચૂકવી દે. પ્રેમ ચોપરા સ્પોક ઇન ટુ ધ કમાન્ડર. પ્રેમ ચોપરાએ સ્પોક એટલે બોલ્યા, ઇન ટુ ધ કમાન્ડર એટલે એમને એ રિમોટ કંટ્રોલમાં આદેશ આપ્યો, કમાન્ડરમાં એમને આદેશ આપ્યો હતો. પ્રેમ ચોપરાએ કમાન્ડરમાં બોલ્યો. ફરીથી જોઈ લઈએ. ઇફ રામસિંગ 070 માય રોબર્ટ કેન શોપ ફોર ગ્રોસરીઝ, ધેન વાય નોટ ફોર બેટર થિંગ્સ લાઈક જ્વેલ્સ, થોટ પ્રેમ ચોપરા. પ્રેમ ચોપરાએ વિચાર કર્યો કે જો રામસિંગ 070 મારો રોબર્ટ દુકાનોમાંથી કરિયાણાની ખરીદી કરી શકે છે, તો શા માટે રત્નો જેવી વધારે સારી વસ્તુઓની ખરીદી ન કરી શકે. ઇન ધ માર્કેટ રોબર્ટ્સ કેરિંગ હેવી પેકેટ્સ, બાઇંગ થિયેટર ટિકિટ્સ, કેરિંગ ગ્રોસરીઝ ટુ ધ કાર્સ, વેર અ કોમન સાઇટ બટ સ્ટીલ સ્ટ્રેન્જ એન્ડ એમ્યુઝિંગ સર્વન્ટ્સ. બજારમાં આપણે એક સામાન્ય દ્રશ્ય જોતા આવીએ છીએ કે રોબર્ટો ભારે વજન ઉંચકી જાય છે, સિનેમા ઘરોની ટિકિટો ખરીદે છે અને કારમાં કરિયાણું ઉંચકીને મૂકે છે. આવા સામાન્ય દ્રશ્યો આપણે હંમેશા બજારમાં જોઈએ છીએ. બટ પરંતુ સ્ટીલ સ્ટ્રેન્જ અમ્યુઝિંગ સર્વન્ટ્સ, પરંતુ હજી પણ આવા વિચિત્ર અને અનોખા નોકરો આપણે જોયા નથી કે જે રામસિંગ 070 વોઝ થોરોલી એફિશિયન્ટ. કે રામસિંગ 070 વોઝ થોરોલી એફિશિયન્ટ એટલે એક
कार्यक्षम रॉबर्ट छे, रामसिंह 070 एक अनोखो कार्यक्षम कार्यदक्ष एवो रॉबर्ट छे। With tremendous speed and accuracy, he collected the groceries into the shopping trolley and posed for the next command. તે જબરજસ્ત ઝડપ અને કાર્યદક્ષતા સાથે શોપિંગ ટ્રોલીમાં કરિયાણાની વસ્તુઓ ભેગી કરી દે છે અને બીજા આદેશ માટે રાહ જોતો ઊભો રહે છે। 2 kilograms of mangoes, ripe and juicy, commanded પ્રેમ ચોપરા from a distance. પ્રેમ ચોપરાએ દૂરથી આદેશ આપ્યો કે પાકી અને રસદાર 2 kilograms કેરીઓ લઈ લે। સીઈંગ અ હ્યુજ પાઇલ ઓફ મેંગોઝ ઇન નો ટાઈમ, રામસિંહ 070 હેડ સિલેક્ટેડ ધ બેસ્ટ વન્સ। કેરીઓનો એક વિશાળ ઢગલો જોઈને થોડી જ વારમાં રામસિંહે સારી સારી કેરીઓ એકઠી કરી લીધી હતી। પે એટ ધ કાઉન્ટર, પ્રેમ ચોપરા સ્પોક ઇન ટુ ધ કમાન્ડર। પ્રેમ ચોપરાએ કમાન્ડરમાં આદેશ આપ્યો કેશ કાઉન્ટર પર બિલ ચૂકવી દે। રામસિંહ 070 ફોલોવડ પ્રેમ ચોપરા લાઈક અ ફેથફુલ ડોગ એન્ડ હી સ્ટોપ્ડ એટ ગોપાલ જ્વેલર્સ। રામસિંહ 070 એટલે રામસિંહ 070 રોબર્ટ ફોલોવડ એટલે અનુસરતો હતો, પ્રેમ ચોપરા એટલે પ્રેમ ચોપરાને, લાઈક એટલે ની માફક, અ ફેથફુલ એટલે વિશ્વાસુ અથવા વફાદાર, ફેથફુલ એટલે વિશ્વાસુ અથવા વફાદાર, ડોગ એટલે કૂતરાની માફક, વેન કે જ્યારે હિસ્ટોપડ એટલે તે થોભ્યો, એટલે કે પ્રેમ ચોપરા થોભ્યો એટ ગોપાલ જ્વેલર્સ એટલે કે ગોપાલ ઝવેરીની દુકાને। જ્યારે પ્રેમ ચોપરા ગોપાલ ઝવેરીની દુકાને થોભ્યો ત્યારે રામસિંહ તેને એક વફાદાર કૂતરાની માફક અનુસરતો હતો। થ્રુ ધ ગ્લાસ વિન્ડો, થ્રુ એટલે માંથી, ધ ગ્લાસ વિન્ડો એટલે કાચની બારીમાંથી, ઈસો તેણે જોયું અ જનરસ ડિસ્પ્લે, જનરસ ડિસ્પ્લે એટલે જથ્થાબંધ ઓફ ગોલ્ડ ઓર્નામેન્ટ્સ એટલે કે સોનાના ઘરેણાનો ઢગલાબંધ એક વિશાળ જથ્થો જોયો। જનરસ ડિસ્પ્લે કહેવાય એને, જનરસ ડિસ્પ્લે એટલે જથ્થાબંધ ઢગલો જોયો એને, ઓફ ગોલ્ડ ઓર્નામેન્ટ્સ એટલે કે સોનાના ઘરેણાનો। ક્વિકલી એટલે ઝડપથી, પ્રેમ ચોપરા ડિસએપિયર, પ્રેમ ચોપરા ઝડપથી અદ્રશ્ય થઈ ગયા। અરાઉન્ડ ધ કોર્નર એટલે ખૂણામાં, એક ખૂણામાં જતા રહ્યા। એન્ડ સ્પોક ઇન ટુ ધ રિમોટ કંટ્રોલ, એન્ડ સ્પોક એટલે બોલ્યા, ઇન ટુ ધ રિમોટ કંટ્રોલ એટલે રિમોટ કંટ્રોલમાં એ બોલ્યા, સોફ્ટલી એટલે ધીમેથી, એન્ડ ક્લિયરલી એટલે સ્પષ્ટ રીતે, અને તે રિમોટ કંટ્રોલમાં ધીમેથી અને સ્પષ્ટ રીતે બોલ્યા, પિકઅપ અ નેકલેસ, પિકઅપ એટલે ઉઠાવી લે, અ નેકલેસ એટલે એક સોનાના ગળાનો હાર, એન્ડ હાઈડ અને છુપાઈ જા, એટલે કે છુપાવી દે એને, એમ હાઈડ એટલે છુપાવી દે એ હારને, નો નોઈઝ કોઈ અવાજ વગર, ઇન્ફોર્મેશન નોટ બી રિલીવડ, ઇન્ફોર્મેશન એટલે માહિતી, નોટ બી રિલીવડ, રિલીવડ એટલે જાહેર કરવાની નથી, બરાબર, ઇન્ફોર્મેશન એટલે માહિતી થાય, નોટ બી રિલીવડ, રિલીવડ એટલે RELED, રિલીવડ એટલે જાહેર કરવાની, નોટ એટલે નથી, માહિતી જાહેર કરવાની નથી, ટોપ સિક્રેટ ખાનગી છે, ટોપ સિક્રેટ એટલે ખાનગી છે, અહીંયા આપણે લીધું છે ટોપ સિક્રેટ એટલે ખાનગી, નો નોઈઝ એટલે કોઈ અવાજ વગર, અધરવાઇઝ એટલે નહીંતર, આઈ વિલ ડિફ્યુઝ હું ખોરવી નાખીશ, યોર સિસ્ટમ એટલે તારી પદ્ધતિને, હી થ્રીટેન્ડ એટલે કે તેણે ધમકી આપી, એટલે કે પ્રેમ ચોપરાએ આ રોબર્ટને ધમકી આપી કે નહીંતર હું તારી સિસ્ટમ ખોરવી નાખીશ।
विल डिस्फ्यूज એટલે ખોરવી નાખીશ એમ એને ધમકી આપી હતી। ફરી એક વખત જોઈ લઈ રામસિંહ 070 ફોલોવર્ડ પ્રેમ ચોપરા લાઈક અ ફેથફુલ ડોગ વેન હી સ્ટોપ્ડ એટ ગોપાલ જ્વેલર્સ। જ્યારે પ્રેમ ચોપરા ગોપાલ જ્વેલરની દુકાને થોભ્યો ત્યારે રામસિંહ 070 પ્રેમ ચોપરાની એક વફાદાર કૂતરાની માફક તેને અનુસરતો તેની પાછળ ગયો। थ्रू द ग्लास विंडो ही सो अ जनरस डिस्प्ले ऑफ गोल्ड ऑर्नामेंट्स। काचनी बारी माथी तेणे सोनाना घरेणानो एक विशाळ जत्थो जोयो। क्विकली प्रेम चोपड़ा डिसएपियर्ड अराउंड द कॉर्नर। झड़पथी प्रेम चोपड़ा एक खूणामां छुपाई गयो। पिक अप अ नेकलेस एंड हाइड। नो नॉइज इन्फॉर्मेशन नॉट बी रिलीव्ड। प्रेम चोपड़ा झड़प थी एक खूणा में संताई गयो एंड स्पॉक अने रिमोट कंट्रोल में बोलियो धीमे थी अने स्पष्ट। रिमोट कंट्रोल में ते धीमे थी अने स्पष्ट बोलियो पिक अप अ नेकलेस एक गड़ानो हार झड़प थी उठावी ले एंड हाइड अने छुपावी दे। नो नॉइज कोई अवाज वगर। इन्फॉर्मेशन नॉट बी रिलीव्ड माहिती जाहिर थवी जोईए नहीं। टॉप सीक्रेट खानगी छे। अदरवाइज आई विल डिफ्यूज योर सिस्टम ही थ्रेटेंड। तेने धमकी आपी के नहींतर हूँ तारी सिस्टम खोरवी नाखीश। अहीं आपणे आटलू समझिया ए बराबर एने रिपीट करशू अने बराबर सांभळी अने तैयार करी लेशू। अने अहीं जे के स्पेलिंग आपणे लखाव्या छे ते तमाम नोटबुक में व्यवस्थित रीते उतारी अने ए मोटे मौखिक तैयार करवाना छे। अने आपणे गुजराती ट्रांसलेट समझीने तैयार करवानुं छे। जे प्रमाणे आपणे गुजराती ट्रांसलेट करावियुं छे ए बराबर बे त्रण वार तमारे अनुकूलता मुजब तमे सांभळी अने बराबर तैयारी करजो। थैंक्स। Thank you.